ओम श्री परमात्मने नमः। बधाज भक्तोने मारा जय श्री कृष्ण। नवमीनी वहली सवारे श्री कृष्ण जन्मोत्सव धूमधाम थी गोकुळ नगरी मां उजववामां आव्यो छे। गोप अने गोपी एक बीजाने अबील गुलाल थी रंगे छे। हळदर मिश्रित दूध दही उछाळवामां आव्या छे। गायोने शणगारवामां आवी छे। बधाज एटला बधा प्रसन्न छे, अमारा पालनहार पधार्या छे। नंद बाबा एटला बधा खुश छे के नंद बाबा ने कोई वधाई आपे, बाबा बाबा बधाई हो, बधाई हो, पुत्र जन्म की बधाई हो, मंगल कामना हो। त्यारे नंद बाबा कहे, मारा घर माथी तमने जे जोईए, जेटलू जोईए एटलू लई जाओ। आटली बधी उदारता नंद बाबाए बतावी छे। बहु बधा दान दीधा छे नंद बाबाए, अने माटे ज कह्युं छे, जे दान आपी शके छे एज घरो धननो मालिक छे। नहीं तो जेनी पासे संपत्ति छे पण समय अनुसार जो ए दान नथी करता तो ए बधा तो संपत्तिना वॉचमेन कहेवाय। दान आपवुं ज जोईए, आ प्रभुए जो तमने आप्युं छे तो आपवुं ज जोईए के जेथी आपणुं ज कल्याण थाय। तुलसी पंछी न के पिए, घटे न सरिता नीर, धर्म किए धन ना घटे, कह गए दास कबीर। कह्युं छे ने के धननी शुद्धि दान थी, तननी शुद्धि स्नान थी, मननी शुद्धि ध्यान थी, अने गर्भनी शुद्धि संस्कार थी। नंद बाबाना आंगणामां गोप गोपीओ गोकुळवासीओ खूब आनंद आनंद मनावे छे। बधाज आनंद थी बाल कृष्ण ने वधावे छे, लालानो जय जयकार करे छे। बोलिए बाल कृष्ण लाल की जय। भगवान दशम स्कंधमां केम प्रगट थया? कारण के भगवान हृदयमां रहेला छे। ईश्वर सर्वभूतानां हृदय शेरजुन तिष्ठति। भगवान पण कहे छे, भक्तो मारू हृदय छे। भक्तो हृदयमां छे एम नहीं, जे हृदयमां होय ए कदाच क्यारेक बहार निकली शके, पण हृदयने बहार कढाय न कढाय नहीं तो जीवन पूरू थई जाय। एम भगवान पण कहे छे, भक्तो मारू हृदय छे। परमात्माना चरित्र ने सांभळता तृप्ति थती नथी। कान अने मन बन्ने ने अपनारी भव रोग ने मटाडवा वाली आ भव औषधि छे। अने आ औषधि अपनार छे उत्तमोत्तम वैद्य जी एवा श्री सुखदेव जी महाराज जी। प्रभुनी कथामां जेने रति थाय एने संसारना विषयोमांथी वीरति थाय। पछी एनी मति शुद्ध थाय। मति शुद्ध थाय तो मति जगतपति मां लागे। मति जो जगतपति मां लागे तो भक्तिना ए सुख आगळ मुक्ति पण तुच्छ लागे, अने पछी एनी सदगति थई जाय। नरसिंह मेहता कहे छे, हरिना जन तो मुक्ति न मागे, मागे जन्मो जन्म अवतार रे। भगवान प्रक्या मथुरामा, पण मथुरामा रह्या नथी, त्याथी तरत निकली गया छे। कारण कारण एज के मथुरानो राजा कंस, कंस एटले कम सुखम इति कंस, सुखनो नाश करनार एटले कंस। कंस एटले अहंकार, अने ज्या अहंकार होय त्या अविनाशी न होय, हूँ अने हरी हारे न होय। विचार तो करजो के पौढ़िया हरी जेना पेटे, ए जननी ज्या कैद हशे, एज विचार मुके अखड़ावी बीजी रैयतना शा हाल हशे। नंद बाबा बहुज प्रसन्न छे। नंद बाबा इतले तो के जे बीजा ने आनंद आपे छे ते, अने जे बीजा ने आनंद आपे एने ज परमानंद प्राप्त थाय। आनंद ने प्रेम आपीए तो ज मळे,
આપ્યા વગર કશું મળતું નથી। ભાઈઓ બહેનો, આ આનંદ અને પ્રેમનો ખજાનો એવો છે કે વહેંચો એટલો વધે, વહેંચો એટલો વધે। ઘણા માણસો હસતા જ હોય, હસતા જ હોય। આવા માણસો આપણી ઘેર માત્ર 5-10 મિનિટ બેસે ને તો પણ આપણા ઘરના વાતાવરણને હસતું કરી નાખે, હળવું કરી નાખે। અને કોઈ કોઈ તો એવા હોય કે આખો દિવસ જાણે કે પોતાના દુઃખના પોતાનું દુઃખ વ્યક્ત જ કર્યા કરતા હોય। યશોદા એટલે શું? તો કે યશોદા એટલે જે બીજાને યશ આપે છે તે। યશાંસી દદાતી ઇતિ યશોદા। એને જ પરબ્રહ્મની માં બનવાનો લાવો મળે। દેવકીજી બીજને ફલિત કરે છે, એને પ્રસવે છે। યશોદા એને પાળે છે અને ગોપીઓ એનું ફળ ભોગવે છે। અને આથી જ પ્રસિદ્ધ શ્લોકમાં દેવકી પરમાનંદમ એમ કહ્યું છે। આપણે એ ન ભૂલવું જોઈએ કે વૃક્ષનું પાલન પોષણ કરનાર ન હોય તો વૃક્ષનું સંવર્ધન થાય? આસ્વાદ માણનાર છે, પાલન પોષણ કરનાર છે, પણ બીજ ન રોપાય તો વધુ મહત્વ બીજા રોપણનું પણ ગણાય। એટલા માટે દેવકી પરમાનંદમ એમ કહ્યું છે। જન્મદાત્રી માનું નામ, એનું પણ મહત્વ ગણવું જ જોઈએ। અને એટલા માટે જ તો બધા કે પણ ખરા કે એક આના તારી તો બબ્બે માં છે। હે રે કનૈયા કિસકો કહેગા તું મૈયા, એક ને તુજકો જન્મ દિયા ઔર એક ને તુજકો પાલા। કનૈયા કિસકો કહેગા તું મૈયા। નંદાલયમાં ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને એટલામાં એક બ્રાહ્મણ દેવતા નંદબાબાના ઘરે આવી અને નાચવા લાગ્યા, આનંદ કરવા લાગ્યા। બધાઈ હો બાબા, બધાઈ હો, આપ કે ઘર લાલો ભયો હે। બાબા તમને ખબર છે, તમારા ઘરે લાલો થાય એના માટે હું ઘણા સમયથી જાપ કરતો હતો અને મારા જાપ આજે સફળ થયા। નંદ બાબા કહે છે, હા ભૂદેવ, તો હું ખુશ થઈ આપને 1000 ગાયોનું દાન કરું છું। જાઓ, મારા ગાયોના વાડામાંથી તમે 1000 ગાયો ગણીને લઈ જાઓ। તો બ્રાહ્મણ તો એટલો બધો ખુશ થઈ ગયો, 1000 ગાયો લઈ અને જાય છે એના ઘરે। થોડી ગાયો ગૌશાળામાં બાંધી, થોડી ઓસરીમાં બાંધી, થોડી ફળિયામાં બાંધી, થોડી ઘણી વધી તો ઘરમાં ખીલા ઠોકી અને ત્યાં બાંધી, થોડી ઘણી વધી તો ઘરમાં બાંધી, અને હજી તો ઘણી બધી ગાયો વધી છે, રાખવી ક્યાં? અને તે સમયે એ ગોર બાપાના પત્ની જમના જળ ભરવા ગયા હશે। એને તો કાંઈ ખબર નથી કે મારા પતિ આટલી બધી ગાયો ઘરમાં લઈને આવ્યા છે। એ તો પાણી ભરી અને આવી છે। હવે પહેલા તો એવું હતું ને કે લાજ કાઢવી પડે, એક તો લાજ કાઢી છે, માથા પર બેડું છે, અને તો ધમ ધમ કરતી આવી, માથા પર વજન છે કે ક્યારે ઘરે જાઉં અને ક્યારે અમારા બેડા નીચે ઉતારું। તો એ તો આવી પણ એને ખબર નથી કે મારા ઘરની અંદર ગાયો છે, અને અચાનક આવી એટલે ગાયો પણ ભડકી। અને એક ગાયે બ્રાહ્મણ દેવતાની પત્નીને શિંગડું માર્યું, એ તો ધબ કરીને પડી, એના માથા પર જળ ભરેલા જે બેડા હતા એ ફૂટી ગયા અને એ તો ધબ દઈને પડી અને એને આવ્યો ગુસ્સો। એ પતિદેવ, આ બધું શું છે, આટલી બધી ગાયો આપણા ઘરમાં? એને લાજ ખોલી નાખી તો કે આટલી બધી ગાયો, આ તમારામાં અક્કલ જેવું કઈ છે કે નહીં? બ્રાહ્મણ કહે, અરે ભાગ્યવાન, ભાગ્યવાન, જરા શાંત, આ બધી ગાયો નંદ બાબાએ આપી છે,
ફળિયામાં, ઓસરીમાં, ઘરમાં અને હજી ગાયો આટા મારે છે. આ બધી ગાયો નંદબાબાએ આપી? એમણે આપીને તમે લઈ પણ આવ્યા? આજ દિવસ સુધી તમે કોઈ સારું કામ કર્યું છે ખરું? હવે બિચારો બ્રાહ્મણ શું બોલે, પણ પછી ધીમે રહીને કહ્યું કે બુદ્ધિ તો મારામાં છે, હું કઈ સમજ્યા વિચાર્યા વગર આ બધી ગાયો નથી લાવ્યો. આ તારા ભાઈને ઘરે એક કઈ દૂજણું નથી ને, એટલે અડધી તારા ભાઈ માટે લાવ્યો છું. આ બધી ગાયો તારા ભાઈ માટે છે એમ? પત્ની કહે છે, તો જીવનમાં તમે પહેલી વાર સારું કામ કર્યું. હકીકતમાં ગાયો બાંધવી ક્યાં એ સવાલ હતો, એટલા માટે બ્રાહ્મણ આમ બોલ્યો. તો પત્ની ખુશ થઈ ગઈ. આમ ને આમ લાલો આવ્યો એટલે હવે બધી લીલાઓ જુદી જુદી શરૂ થઈ છે. પછી શું થયું એ હવે પછીની ક્લિપમાં જોશું. જય શ્રી કૃષ્ણ.